12, unit number 4, chemical kinetics, page number 96. Our point is rate of chemical reaction. How to measure a rate of chemical reaction? There is two type of rate, average and instantaneous. Average means every second the rate become changes. So how to measure? So we get average rate. In volumetric titration, you get 2 or 3 readings and then average it. ત્રણેનું એડિશન કરીને 3 વડે શું કરીએ છીએ આપણે? ડિવાઈડ કરીએ. સેમ એ જ વસ્તુ આપણે અહીંયા શીખીશું. હાઉ ટુ મેઝર ધ રેટ, એવરેજ રેટ એન્ડ ઇન્સ્ટન્ટેનિયસ. હવે જો અહીં ધ્યાન આપજો. ફર્સ્ટ ઓફ ઓલ, this is the mixed graph. Mixed graph means here reactant and product both are in same diagram. So here the time on x-axis and here the concentration in mole per liter or mole liter inverse. આ રીતે લખી શકાય on a y-axis. चलो, reactant during the process reactant become decreases, but at some time it is become constant. એટલે આ છે reactant, and that time the product is begun to start. So here graph of product is this type and it is also become constant. This is the graph of product, okay? And at this situation where the concentration of reactant and product become constant, that is called equilibrium. Equilibrium. એને શું કહીશું? અહીંયા equilibrium ના હોય, સમજો. ઘણા લોકો અહીં સમજે છે. This is not equilibrium point. Equilibrium is what? Where the concentration of product and reactant become કોન્સ્ટન્ટ. હવે આ ગ્રાફને આપણે સેપરેટ કરીશું, સમજી લેજો. આમાંથી બે બીજા ગ્રાફ બનશે. જો આમાં ટાઈમ તો એનો એ જ છે, એક્સ એક્સિસ ઉપર બંનેમાં. બટ હિયર ધ પ્રોડક્ટ એન્ડ હિયર ધ રિએક્ટન્ટ. ચલો, પ્રોડક્ટ જે છે સ્ટાર્ટ થશે, આ રીતે ગ્રાફ આવશે. ધીસ ઇઝ ધ ગ્રાફ ઓફ પ્રોડક્ટ એન્ડ ધ રિએક્ટન્ટ, ધ ગ્રાફ ઓફ રિએક્ટન્ટ ઇઝ ધીસ ટાઈપ. ધીસ ઇઝ ધ રિએક્ટન્ટ. ઓકે, હવે જો અહીં ધ્યાન આપજો, પછી લખો શાંતિથી. પહેલાં અહીં શીખી લો બધા. હાઉ ટુ મેઝર. તો ચલો આપણે કોઈ ટાઈમ નક્કી કરીએ અહીંયા. ધીસ ઇઝ ધ ટાઈમ T1. ઓકે, પહેલાં શીખી લેજો. એટ ધેટ ટાઈમ ધ કોન્સન્ટ્રેશન ઓફ રિએક્ટન્ટ એને આપણે R1 કહીએ. શું કહીએ? R1. ચલો, આફ્ટર સમ ટાઈમ, ચલો અહીંયા આપણે પહોંચ્યા એટલે T2 ટાઈમ. ઓકે, એટ ધેટ ટાઈમ ધ પ્રોડક્ટ, સોરી હિયર પ્રોડક્ટ P1 and that is P2. Okay. So here the difference of time delta T is what? T2 minus T1. And here the delta P, what is delta P? P2 minus P1. Okay. In the same way here, if we take this is the time T1, at that time the reactant is R1. After that time T2. હવે જો આમાં શું ડિફરન્સ છે જુઓ, આમાં ઘટશે, ડાઉન જશે. આ R2 છે ક્યાં ગયો? આમાં શું થતું હતું જુઓ. ઓકે, તો અહીંયા પણ આમ લખી શકાય, ડેલ્ટા T ઇઝ ઇક્વલ ટુ T2 માઇનસ T1 અને ડેલ્ટા R ઇઝ ઇક્વલ ટુ R2 માઇનસ R1 કરીશું, પણ અહીંયા નિશાની નેગેટિવ લેવી પડશે. Because during reaction reactant decreases. હવે આના ઉપરથી the rate of the reaction average
તો આપણે એને આમ લખી શકીએ dr બાય dp બાય dt પ્રોડક્ટ છે ને એટ ધ ટાઈમ ઓન ધ બેઝ ઓફ ટાઈમ. હવે બિગ આપણે જો નાનો સ્મોલ હોય ને તો સ્મોલ ડી લઈએ, પણ આ શું લેવાનું કેપિટલ ડેલ્ટા. ડેલ્ટા પી બાય ડેલ્ટા ટી ઇઝ ઇક્વલ ટુ, હવે અહીંયા ચલો આ જે છે આને આપણે રેટ લખીએ, આર એવરેજ લખીએ. શું લખીએ? આર એવરેજ રેટ. સો ઇટ ઇઝ, આ પ્રોડક્ટ છે કે નહીં? પ્રોડક્ટ ઇન્ક્રીઝ થાય છે ડિક્રીઝ? સો પોઝિટિવ આવશે ડેલ્ટા આર બાય ડેલ્ટા ટી, સ્મોલ ટી સોરી. ચલો એ જ રીતે અહીંયા આર એવરેજ ઇઝ ઇક્વલ ટુ, આ ડિક્રીઝ થાય છે કે ઇન્ક્રીઝ થાય છે? સો માઇનસ ડેલ્ટા પી, સોરી આ પ્રોડક્ટ છે અને આ શું છે? રિએક્ટન્ટ. ઓકે, સેમ. ઓકે, ક્લિયર. હવે ચલો આમાં વેલ્યુ આ મૂકી દેવાની. સો હિયર ફોર્મ્યુલા ઇઝ પ્લસ ડેલ્ટા પીની જગ્યાએ શું લખાય? P2. યસ, વેરી ગુડ. અને ડિવાઇડેડ બાય T1. બસ ફિનિશ. આના દાખલા પૂછાય છે. ચલો આમાં પણ એ રીતે માઇનસ ઇન્ટુ આનું આ જ મૂકવાનું, માઇનસ ઇન્ટુ બ્રેકેટ R2 માઇનસ R1. આ મોટું બ્રેકેટ લેવું પડશે. ડિવાઇડેડ બાય T1. બસ ફિનિશ. This is the formula. Now the next. What is the R instantaneous? હવે જો અહીં ધ્યાન આપજો. હવે ધારો કે મારા R instantaneous એટલે એટ પર્ટિક્યુલર ટાઈમ, તમે એવો કોઈ ટાઈમ નક્કી કરો, એ ટાઈમે કેટલો રેટ હશે. તમે ગાડી ચલાવતા એમ કે 3:20 તમારી ગાડીની સ્પીડ કેટલી હતી, અને કે ભાઈ 3:25 કેટલી હતી. તો એક્ઝેક્ટ મારે અહીં ધારો કે મેઝર કરવું છે, તો મારે અહીંયા શું દોરવું પડે? ટચિંગ લાઈન દોરવી પડે. અને એનો શું દોરવો પડે? સ્લોપ. શું દોરવો પડે? ચલો આનો જે સ્લોપ છે આને આર ઇન્સ્ટન્ટ કહેવાય. શું કહેવાય? હવે આનો સ્લોપ કેવો મળશે? ચલો આ ગ્રાફ આમ છે, પોઝિટિવ કહેવાય, તો સ્લોપ કેવો મળશે? અને આનો જો હું આર ઇન્સ્ટન્ટિનસ માપું અહીંયા, આનો તો એનો જે સ્લોપ છે એ નેગેટિવ વેલ્યુ આવશે. અને એને લખવાની મેથડ કઈ છે જુઓ, આર ઇન્સ્ટન્ટિનસ. આનું આ જ ફોર્મ્યુલા, પણ જ્યાં કેપિટલ લખ્યું ને એની જગ્યાએ પ્લસ ડીપી બાય ડીટી ઇઝ ઇક્વલ ટુ, ચલો આર ઇન્સ્ટન્ટ પ્રોડક્ટ માઇનસ ડીઆર બાય ડીટી. બસ ફિનિશ. એટલે અહીંયા આપણે શું કરી દેવાનું? કેપિટલની જગ્યાએ શું કરી દેવાના? સ્મોલ. એટલે ટાઈમ રેન્જ સ્મોલ ડી કરી દીધો, ડેલ્ટા. અહીંયા કેવો ડેલ્ટા છે? કેપિટલ ડેલ્ટાનો. ઓલો શું કહેવાય? બસ આટલો જ ફરક. અને આનો જે સ્લોપ છે એ કેવો છે? પોઝિટિવ. અને આનો જે સ્લોપ છે બસ ફિનિશ. સો ધીસ ઇઝ ધ રેટ ઓફ કેમિકલ. અને આ 4 ફોર્મ્યુલા લખો એટલે તમને પૂરેપૂરા માર્ક મળી જાય. આટલું જ લખવાનું છે. હા, 3 પાનાની થિયરી મેં તમને આટલામાં સમજાવી દીધી. કે 3 પેજની થિયરી છે, તમે જોશો 3 પેજ છે અંદર. પણ હું કરતાં શીખવાડું ને ડિસ્ક્રિપ્શન તમને, અને એક્સપ્લેન કરવાનું તમારી લેંગ્વેજમાં જ, બહુ ગોખણપટ્ટી કરવાની નહીં. ખ્યાલ આવે ને થોડો ઘણો? કેવી ડ્રો કર્યું? આવું પૂછતા નથી, પણ એના દાખલા પૂછાય છે.
અને ના ખ્યાલ આવે તો ફરી સમજાવું, બરાબર. તમારે શું કરવાનું, મારી જગ્યા નથી, એ જે ફોર્મ્યુલા જે છે લખી ને એ આની નીચે લખી દેવાની. આ જે બે ફોર્મ્યુલા છે મારે જગ્યા નથી એટલે હું ક્યાં લખું, એટલે મેં ઉપર લખી, તમારે ક્યાં લખવાની, એટલે વ્યવસ્થિત લાગશે. મારે સ્પેસ નહોતો એટલે ભાઈ ક્યાં લખું, બરાબર. પૂછાય નથી આજ સુધી, ચિંતા ના કરશો. તમને એમ થાય કે આવું પૂછાય, પણ ખરેખર છે સિમ્પલ, કાંઈ જ નથી, ખાલી ગ્રાફ જ પ્લોટ કરવાનો. T1 T2 R1 R2 બસ ફિનિશ. થઈ ગયું. આ આર છે, બરાબર, રિએક્ટન્ટ. કમ્પ્લીટ. ચાલો જુઓ, હવે આ લોકોએ શું એક્સપ્લેન કર્યું, એમાંથી જેટલું યાદ રહે એટલું તમે પરીક્ષામાં લખી શકો જાતે. જે સમજાવવાનું છે મેં બધું સમજાવી દીધું. આમાં આ ફોર્મ્યુલા જ ડિરાઈવ કરવાની, મેઇન શું છે, ફોર્મ્યુલા, બરાબર. ચાલો જુઓ, બાકી છે. ચાલો હવે આપણે એને અંદર ધ્યાન આપીશું, રીડ કરીશું અને કંઈ બી પોઈન્ટ રહી ગયો હોય તો એક્સપ્લેન કરીશું. પોઈન્ટ નંબર 4.1, પેજ નંબર 96. Rate of chemical reaction. Some reaction such as ionic reactions
occurs very fast. For example, precipitation of silver chloride occurs instantaneously by mixing of aqueous solution of silver nitrate and sodium chloride. On the other hand, some reactions are very slow. For example, rusting of iron in the presence of air and moisture. Also here there are reactions like inversion of cane sugar and hydrolysis of starch which proceed with great speed. Can you think of more example of such each category? You must be knowing that speed of an automobile is expressed in the terms of change in the position of distance covered by it in the certain period of time. એટલે આપણે શું લખીએ કિલોમીટર પર hour. Similarly, the speed of a reaction or the rate of a reaction can be defined as the change. जो આ એની main definition. What is the rate of reaction? તમને કોઈ પૂછે તો this is the main point. The change in a concentration of a reactant or product in unit time, that is called the rate of reaction. Chalo, clear? What is the rate of reaction? ફરીથી બોલું છું એકવાર. Change in a concentration of reactant or product in unit time, that is called the rate of reaction. To be more specific, it can be expressed in the terms of first, the rate of decrease in concentration of any of the reactant. Always reactant શું થાય? Decrease જ થાય ને. And the rate of increase in a concentration of any one of the product. Consider a hypothetical reaction assuming that the volume of the system remain constant R proportional to P. Reactant is converted to product. આપણે એક ધારી લીધું કે ભાઈ આપણી પાસે એટલે અહીં આપણે એમ લખી શકીએ હાઇપોથેટિકલ રિએક્શન R proportional to, એટલે આ બધું જે લાયા ગ્રાફ એ કોના માટે લાયા? હાઇપોથેટિકલ માની લીધું કે આવું છે એમ. ચાલો, 1 mole of the reactant R produce 1 mole of the product P if R1 and P1 are the concentration of R and P respectively at time T1 and T2. At time T1 and R2 and P2 are the concentration at the time T2. Then what is delta T? Small t is equal to T2 minus T1 and delta R is equal to R2 minus R1 and delta P is equal to P2 minus P1. હવે જે બ્રેકેટ છે એનો મિનિંગ શું ખબર છે તમને? આ જે બ્રેકેટ દોર્યો, what is the meaning of this bracket? This is the concentration, means mole per liter. This is the symbolic form. આપણને એમ થાય બિગ બ્રેકેટ એ જે છે મોલ લીટર ઇન્વર્સ છે. શું છે? that is the symbol of concentration, unit of concentration, that is mole per liter. એટલે આજે બધા બ્રેકેટ કરે છે ને એનો મતલબ કોન્સન્ટ્રેશન સમજવાનું. તમારે શું સમજવાનું? કોન્સન્ટ્રેશન. નકર તો સ્મોલ બ્રેકેટ કેમ ના કર્યો? બીજા કોઈ બ્રેકેટ કેમ ના કર્યા? આ બ્રેકેટનો મિનિંગ આ થાય છે, કોન્સન્ટ્રેશન. So the square brackets in the above expression are used to express the molar concentration. The rate of disappearance of R is a decrease in the concentration R and divided by time taken. So is equal to minus delta R by delta T. હવે એની વેલ્યુ પછી મૂકીને બતાવી છે ગ્રાફ ઉપર, જુઓ તમે. And the rate of appearance of product is equal to increase in the concentration of P divided by time taken. It is equal to plus delta P by delta T. Since the delta R is a negative quantity, as concentration of reactant is decreasing, it is multiplied with minus 1 to make the rate of reaction a positive quantity. Equation 4.1 and 4.2 like delta R by delta T and delta P by delta T.
given above represent the average rate, એટલે આપણે એને આર એવરેજ લખ્યું. શું લખ્યું છે? આર એવરેજ. એટલે આપણે આ ફોર્મ્યુલામાં આપણે અહીં શું લખ્યું? આર એવરેજ. આર એવરેજ, the average rate of reaction is RAV. The average rate depends upon the change in the concentration of reactant or product and the time taken for the change to occur. ચલો ગ્રાફ પ્લોટ કરતા આવડી ગયું? કોઈ પ્રોબ્લેમ એમાં? ચાલો. એન્ડ એમાં લાસ્ટ આપ્યું છે the unit of the rate of a reaction. From equation 4.1 and 4.2 it is clear that the unit of the rate are the concentration per time. For example, concentration in the mole liter inverse and time in the second, then the unit is mole liter inverse second inverse. However, in a gaseous reaction, when the concentration of gas is expressed in the term of their partial pressure, then unit of the rate of reaction is atmosphere into second inverse. ચાલો પછી આગળ ઇટ કેન બી સીન. હજી આર ઇન્સ્ટેન્ટિનસ બાકી રહ્યું. હજી આપણે આ શેનું પૂરું કર્યું? એવરેજ. It can be seen that the average rate fall from 1.90 to 10 to minus 4 mole liter inverse into second inverse to 0.4 10 to minus 4 mole liter inverse second inverse. However, the average rate cannot be used to predict the rate of reaction at a particular instant, as it would be constant for the time interval for which it is calculated. So, to express the rate at a particular moment of the time, we determine the instantaneous rate. એટલે આને આપણે આર ઇન્સ્ટન્ટ નામ આપ્યું. શું નામ આપ્યું? આર ઇન્સ્ટન્ટ. એમાં ને એમાં શું ફરક છે? આમાં કેપિટલ ડેલ્ટા છે અને આમાં સ્મોલ ડી લેવાનું. બસ આટલો જ ફરક. બાકી ફોર્મ્યુલા સેમ. આ જે લખ્યું ને R2 માઇનસ એ અહીંયા લખાય, પણ ખાલી બ્રેકેટની બહાર ડેલ્ટાની જગ્યાએ સ્મોલ ડી લેવાનું બસ. એટલે અહીંયા જો it is obtained when we consider the average rate at the smallest time interval, say small dt. When small delta t approach 0, hence mathematically for an instantaneously infinitely small dt instantaneous rate is given by R average is equal to minus delta R capital delta R by delta t is equal to plus delta p by delta t, and when delta t tends to 0, and શું બોલાય? tends to 0, R instant is equal to minus small dr by dt is equal to plus small dp by dt. એટલે એને માપવા માટે જો અહીં શું કરીએ આપણે? આવી રીતે આમ ટચિંગ લાઇન દોરવાની. શું દોરવાની? અને એનું શું માપવું પડે? સ્લોપ માપવું પડે. So it can be determined graphically by drawing a tangent at time t on either the curve of concentration of R and t versus time and calculating its slope. So in the problem 4.1, R instant at 600 seconds, for example, can be calculated by plotting concentration of butyl chloride as a function of time. A tangent is drawn. આવું આપણે પરીક્ષામાં કંઈ લખવાની જરૂર નહીં, ખાલી એ સમજવા માટે. તમને નહીં પૂછે આવું, ખાલી એકવાર સમજી લો કે આ કેવી રીતે માપ્યું એમણે. તો ગ્રાફ ઉપરથી એમણે આ સેકન્ડે કેટલું કોન્સન્ટ્રેશન છે. તમને સ્લોપ માપતા જ આવડે ને? ફિઝિક્સમાં આવે છે ને કે આમ માપી લઈએ, આમ માપી લઈએ, પછી એને ડિવાઈડ કરી દઈએ. અમને તો સાહેબે શીખવાડેલું સ્લોપ કેટલો આવવો જોઈએ? 2 આવવો જોઈએ. ના આવે તો લાવી દેવાનું. હેલા એવી લાઈન જ એવી બનાવી દેવાની. આમ પસાર કરીએ એ આપણા હાથમાં હોય ને કે બધા પોઈન્ટ ટુ પોઈન્ટે પાસ કરાય અને બધા પોઈન્ટની વચ્ચેથી બી પાસ કરાય, પણ લાઈન આવવી જોઈએ, સ્લોપ બરાબર આવવો જોઈએ. ફિઝિક્સમાં મેઇન વસ્તુ એ જ છે કે તમે સ્લોપ કેવો બનાવો છો, સ્લોપ કેવો લાવો છો. જો સાચા પ્રેક્ટિકલ કરાવે ને
સર્કિટ જોડાઈને તમારી જોડે રીડિંગ, તો કેટલી વાર લાગે? શક્ય જ ના બને. કોઈક વાયર ઊંધો જોડી દે તો અને ચાલુ કરી દે સ્વિચ, તો બધા મીટર ઉડી જાય. ઊંધી સર્કિટ થઈ જાય તો વોલ્ટ મીટર આમ ફરવાની જગ્યાએ સટાક દઈને આમ ફરી જાય, પતી ગયું, સર્કિટ ખલાસ. એટલે પહેલાં જોઈન્ટ કરીને સાહેબને બતાવવું પડે. સાહેબ ચેક કરે, ઓકે, પછી સ્વિચ પડાય. સ્વિચ પાડીને પછી જોઈન્ટ ના કરાય, કોઈક દાળ ભડાકોઈ થઈ જાય. બરાબર? એ તો સારું છે સ્મોલ ડીસી કરંટ હોય એટલે વાંધો ના આવે, પણ જો હાઈ કરંટ હોય તો જો એટલે એને આ તો ખાલી સમજવા માટે આવું પૂછતા નથી, પણ જોઈ લો કે ભાઈ બ્યુટાઇલ ક્લોરાઇડ એઝ અ ફંક્શન ટાઈમ એ ટેન્જન્ટ ઇઝ ડ્રોન ધેટ ટચ ધ કર્વ લાઇન એટ ધ ટાઈમ સેકન્ડ 600 દોરીને આપી જોઈએ 600 યલો કલર ઉપર છે ને. So the slope of this tangent gives the instantaneous rate. So r instant at 600 second is, ચલો x axis divided by, ચલો પહેલાં કઈ એક્સિસ લીધી છે? y axis ને ડિવાઇડેડ બાય શું કરી છે? ધ ડિફરન્સ ઓફ y axis ડિવાઇડેડ બાય ડિફરન્સ ઓફ x axis. જો આ બે x axis અને આ બે આમ y axis, એટલે y axisનો ડિફરન્સ ડિવાઇડેડ બાય x axis. તો આપણને શું મળ્યું? 0.0165 માઇનસ, અહીં માઇનસ લખવાનું ભૂલી ગયા, છાપવાનું રહી ગયું છે. માઇનસ 0.037 ડિવાઇડેડ બાય 800 માઇનસ 400, અને એનો આન્સર મળશે 5.12 ઇન્ટુ 10⁻⁵. સો એવી રીતે સેમ 250 સેકન્ડ, 350 સેકન્ડ, 450 સેકન્ડ આપણે શું માપી શકીએ છીએ? રેટ. અહીંયા તમારી થિયરી શું થઈ ગયા? પૂરી. હવે જે ભાગ છે બાકીનો એ અલગ ક્વેશ્ચન છે. ચલો આ ક્વેશ્ચન અહીંયા પૂરું થઈ ગયું. તમારે એક્ઝામમાં ઓનલી આનું એક્સપ્લેનેશન કરવાનું છે. વોટ ધીસ ગ્રાફ એક્સપ્લેન? આર એવરેજ એન્ડ આર ઇન્સ્ટન્ટિનસ, બસ. અને દોરશો ને એના 2 માર્ક છે, અને એક્સપ્લેન થોડું કરતાં આવડે કે ના આવડે એનો 1 માર્ક છે. એક્સપ્લેનેશન કોઈ વાંચતો નહીં, પણ લખેલું હોવું જોઈએ બસ. આ મેઇન ગ્રાફ જ જોઈ લે સાહેબ. ઓકે, ચલો ડન. હવે આના ઉપરથી આપણે એક નવી થિયરી અંદર મિક્સ છે કે તમને કોઈ રિએક્શન આપ્યું હોય એનો તમારે રેટ કેવી રીતે મેઝર કરવો. તમને હું એકદમ સિમ્પલ એક્ઝામ્પલ આપું. કારણ કે મારી પાસે ચલો H2 ગેસ છે અને I2 ગેસ છે, અને એમાંથી શું બને છે? HI ગેસ બન્યું, બરાબર. હવે તમને એમ કહે છે કે આનું રેટ રિએક્શન બનાવો, તો આના માટે આર એવરેજ અથવા રેટ ઓફ ધ રિએક્શન કેવી રીતે લખી શકાય? તો એને આપણે શું કરીશું સમજો કે આની આગળ જે હોય ને એને 1/, મૂકવાના. ચલો આની આગળ કશું નથી, 1 છે ને, તો આપણે આમ લખીએ. જુઓ 2 રીતે લખી શકાય. આ રિએક્ટન્ટ છે, પ્રોડક્ટ. આ શું કહેવાય? અને આ શું કહેવાય? ચલો રિએક્ટ પ્લસ થાય કે માઇનસ? ઘટે ને, માઇનસ થાય. તો જો આનું ફોર્મ્યુલા શું આવશે? જો ખબર છે, -dH2/dt ઇઝ ઇક્વલ ટુ, આનું પણ -di2/dt ઇઝ ઇક્વલ ટુ, ચલો આ શું છે? ઇન્ક્રીઝ થશે કે ડિક્રીઝ? હા. અને આના આગળ શું છે? તો +1/2 કરવાના. એ આગળ હોય ને એને 1/છેદમાં મૂકવાનું, બસ આટલું યાદ રાખવાનું. અને dHI/dt. હવે આ લોકો શું કરે છે ખબર? ચલો આ તમને ક્વેશ્ચન પૂછ્યું. આ પહેલો ઓપ્શન A, B, C અને ડી ઓપ્શન કોઈ બીજો આપી દે. આ પ્લસ છે ને એની માઇનસ અથવા આમ કરી નાખે 2dHI/dt. ચલો કયું ખોટું? હા, તો આ આન્સર
find out the incorrect representation of the rate of this reaction. ચલો આની જગ્યાએ આમ આપ્યું હોય તો એ બી રોંગ. બસ. અથવા ઘણી વખત શું કરે, આનાથી ડિફિકલ્ટ લેવલ બબેનું મિક્સિંગ કરે. આ એક ઓપ્શન, આ બે, પછી આ બેને મિક્સ કરે, પછી એમાં શું કરે પાછું ખબર છે, આ ટુ અહીં લઈ જઈ શકાય કે ના લઈ જઈ શકાય, કેમ કે વચ્ચે શું છે, હું અહીં મૂકી શકું, એ બી સાચું. એવા 4 પેર બનાવીને આપે, વિચ ઇઝ ધ ઇનકરેક્ટ રિપ્રેઝન્ટેશન ઓફ ધીસ રેટ ઓફ રિએક્શન. આ નીટનો પ્રશ્ન, ગુજકેટનો પ્રશ્ન, JEE નો પ્રશ્ન. ચલો કેવી રીતે રિપ્રેઝન્ટ કરવાનું ખ્યાલ આવી ગયો. હવે બીજું એક એક્ઝામ્પલ આપીએ. N2 ગેસ પ્લસ 3H2 ગેસ gives twice NH3 ગેસ. ચલો આનું બોલો હાડો. The rate of reaction, ચાલો આનું શું આવશે, માઇનસ, વેરી ગુડ, યસ, પ્લસ, કેમ કે આ શું છે, પ્રોડક્ટ છે. હવે આને લખવાની એક બીજી પણ મેથડ છે. એ મેથડ કેવી છે, ચલો આ બધું જ લખ્યું, પણ આનો રેટ આમ બી લખાય. ઓલવેઝ રેટ ઇઝ ડિપેન્ડ અપોન ધ રિએક્ટન્ટ. ચલો અહીં કોનું કોનું કોન્સન્ટ્રેશન છે, H2 અને I2, પણ એમાં શું છે, એની ઉપર X અને અહીં શું લખવું પડે, Y. તો આ પણ રેટ જ છે. જો એ રીતે આનો રેટ બી બીજી રીતે લખવો હોય તો K ઇન્ટુ N2 ઇન્ટુ H2, એની X અને Y. એ આપણે એવું નહીં, આમાં ઉપર જે છે આ 3 in 1 નહીં મૂકવાના, એ શોધવું પડે. ઇટ ઇઝ પ્રેક્ટિકલ. ખાલી મેં અત્યારે તમને શું શીખવાડ્યું કે રેટ રિએક્શન લખતા શીખવાડ્યું, કે કોઈ રિએક્શન આપ્યો હોય એનો રેટ કેવી રીતે લખી શકાય. બરાબર, લખી નાખો. પછી કરી બીજા 4-5 એક્ઝામ્પલ, એટલે એકદમ પાક્કું થઈ જાય.
થઈ ગયો. હવે આપણે એના થોડી પ્રેક્ટિસ કરી લઈએ. અને આમાં ત્રણ વસ્તુ મેઇન શીખવાની છે આપણે. 3 ડેફિનેશન છે આમાં. આ ખાલી એક એક્ઝામ્પલ આપ્યું કે આપણે એને ચલો હવે એક એવું એક્ઝામ્પલ લઈએ જે બધાને કોમન લાગુ પાડી શકાય. કે આ રીતે આપણને આપ્યું હોય, ધારો કે ચલો n1a પ્લસ n2b gives n3c પ્લસ n4d. ચલો આનું મારે રેટ લખવો છે, રેટ ઓફ ધ રિએક્શન. શું લખાશે? તો આ જે છે એને ક્યાં મૂકવાના? હા, dA બાય dt ઇઝ ઇક્વલ ટુ પ્લસ, સોરી આ શું થશે? યસ, કેમ કે આ રિએક્ટન્ટ છે એટલે માઇનસ આવશે. dB બાય dt ઇઝ ઇક્વલ ટુ પ્લસ dC બાય ઇઝ ઇક્વલ ટુ પ્લસ dd બાય, બસ. એટલે આ ત્રીજું થયું તો લખી નાખો. કોમન થઈ ગયું, આ બધા માટે આ રીતે લખી શકાય. ચાલો હવે એવું જાતે બનાવો. ટ્રાય કરો જાતે, હવે આવડી જશે, નહીં વાંધો આવે. આવશે ને? બનાવી દીધું? હા, ચેક કરતા જજો, બરાબર? ચેક ઇટ. ઓકે, આ શું છે? રિએક્ટન્ટ. શું આવે? નેગેટિવ. અને આ બે પ્રોડક્ટ છે. પ્રોડક્ટ શું આવશે? ક્લિયર?
એટલે લેફ્ટ સાઈડ હોય માઇનસ લેવાના, રાઈટ સાઈડ હોય ચાલો આનો બી ચેક કરી લેજો બરાબર. -1/5 dBr minus by dt is equal to minus dBr3 minus by dt is equal to -1/6 dH plus by dt is equal to plus 1/3 d br2 by is equal to. હવે આમ શું છે, પાણી કોન્સ્ટન્ટ હોય એટલે જનરલી લેતા પણ લખી નાખીએ આપણે બરાબર. પાણી કેવું છે, કોન્સ્ટન્ટ વસ્તુ છે. તો આમાંથી શું પૂછી શકાય, વિચ ઇઝ કરેક્ટ ઓર વિચ ઇઝ ઇનકરેક્ટ. એટલે પ્લસનું માઇનસ આપી દે અથવા 6 ઉપર લખી નાખે. જેણે પ્રેક્ટિસ ના કરી હોય એને ખોટું પડે. હવે ઘણીવાર શું કરે, કમ્પેર કરે. હવે ચલો આ 3 અહીં લઈ લે તો 3/6 કરીને સામસામે આની પેર આપી શકે. તો જ્યારે ઓરિજિનલ બનાવવાનું અને એમાં કમ્પેર કરવાનું. આ નીટ લેવલનો ક્વેશ્ચન કહેવાય કે બબેની પેરમાંથી આમથી આમ લઈ જઈ શકે, આમથી આમ લઈ જઈ શકે. કેમ કે વચ્ચે ઇક્વલ નિશાની છે તો બે પેર કમ્પેર થઈ શકે છે. આમથી આમ બી લઈ જઈ શકે છે. કયું રોંગ છે ને કયું કરેક્ટ છે એવું શોધવાનું છે. આ નીટ લેવલનો ક્વેશ્ચન છે. એટલે જો આખું આ જે થિયરી આપણે શીખ્યા, ગ્રાફ ને બધું, એના ઉપરથી આ 5-6 ઇક્વેશન આપ્યા. જો પેજ નંબર 99 ઉપર એ બધા જ આપણે લઈ લીધા બરાબર. તો અહીંયા જો શું લખ્યું છે, એને સ્ટોક્યોમેટ્રી કહેવાય. જો where the stoichiometry coefficient of the reactant and product are same, the rate of reaction is given as below. The rate of reaction is equal to minus delta, આપણે કેપિટલ લખ્યા છે, આપણે સ્મોલ લખ્યા છે બરાબર. The rate of disappearance of any reactant is the same as the rate of appearance of the product, but in the following reaction 2 moles of hydrochloric acid is decomposed to produce the 1 mole of H2NI2. For expressing the rate of such reaction where stoichiometric coefficients of reactant or product are not equal to 1, the rate of disappearance of any of the reactant or the rate of appearance of the product is divided by their respective stoichiometric coefficient. એટલે જે આગળ કોએફિશિયન્ટ હોય એને ક્યાં મૂકવાનો, 1/. ખ્યાલ આવી ગયો? કોએફિશિયન્ટ કહેવાય. આ જે બધું મૂક્યું આ એ કોએફિશિયન્ટ ક્યાં મૂકવાના, નીચે. Since the rate of consumption of HI is twice the rate of formation of H2NI2, to make the equal, then term delta HI is divided by 2. The rate is of the reaction is given by the rate of reaction minus 1/2 dHI by dt is equal to plus dH2 by dt is equal to plus dI2 by dt. ચલો સેમ એ જ રીતે 1/5 માઇનસ લીધા જુઓ છે ને, dBr minus by dt is equal to minus delta Br, Br3 minus upon dt is equal to minus 1/6 delta H by dt is equal to plus 1/3 delta Br2 by dt is equal to plus 1/3 delta H2O by dt.
For a gaseous reaction at constant temperature, concentration is directly proportional to the partial pressure of a species, and hence the rate can be expressed as the rate change in a partial pressure of the reactant or the product. ઓકે, હવે એના ઉપરથી બે આપણી પાસે એક્ઝામ્પલ્સ છે અને બે ઇન્ટેક્સ ક્વેશ્ચન્સ છે. એ કાલે આપણે કરીશું. બરાબર, આટલે સુધી આપણે રાખીએ છીએ. આપણે થેન્ક યુ.